आप સર્વેનું હાર્દિક સ્વાગત છે। હવે દાખલાની અંદર જે માહિતી આપેલી હોય એ પ્રમાણે ટૂંકા દાખલા અથવા કોષ્ટક બનાવ્યા વગર પણ દાખલાની ગણતરી થઈ શકે એમ છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ 13 જોઈએ। उदाहरण के कोई एक शाला परीक्षा में विद्यार्थी आंकड़ा शास्त्र में मेलवेल गुण एक्स अर्थशास्त्र में मेलवेल गुण वाय वच्चे संबंध अभ्यास करने 10 विद्यार्थी अँ संख्या आप 10 विद्यार्थी निर्देश लेता नीचे मुजब विगत मिले आहिती है। सिग्मा एक्स माइनस एक्स बार वाय माइनस वाय बार बराबर 120। सिग्मा एक्स माइनस एक्स बार नो वर्ग बराबर 80। सिग्मा वाय माइनस वाय बार नो वर्ग बराबर 500। आ माहिती पर अपने आर की किंमत शोधा तो तमने ख्याल आ जाए कि आ जैसे अपने दाखला की शुरुआत चैप्टर की शुरुआत में जो पहलू जो कैलक्युलेशन जो पहलू सूत्र एने आधीन है। तो आप सूत्र लखीए तो कि आर बराबर सिग्मा एक्स माइनस एक्स बार वाय माइनस वाय बार ना छेद में पहला वर्गमूल की अंदर सिग्मा एक्स माइनस एक्स बार बीजा वर्गमूल अंदर सिग्मा वाय माइनस वाय बार नो वर्ग। आ तमने हवे ख्याल आ गयो छे कारण के अहींया जे माहिती तो मान लो कि अहींया 10 विद्यार्थी एन आपेला छे एटले तमे सूत्र में छे एन मूकी दो ने ध्यान राखजो आमा आ माहिती छे एमा एन आवे ने खाली हटवा माटे तमने 10 कीधेला छे एटले खास ध्यान राखजो बराबर नोटेड पॉइंट है कि भाई 10 विद्यार्थी है अँ जो माहिती है ये आ प्रकार सूत्र उपयोग थे एट्ले एन की किंमत लखवा नहीं। चलो तो किंमत मूकी दी है सिग्मा एक्स माइनस एक्स बार वाई माइनस वाई बार बराबर 120। हम पहला वर्गमूल अंदर सिग्मा एक्स माइनस एक्स बार नो वर्ग 80 बीजा वर्गमूल अंदर वाई माइनस वाई बार नो वर्ग 500 तो 120। चलो आ बने गुणाकार कर वर्गमूल मूकी दिए एक बेने 3 40 बराबर 120 छेद में वर्गमूल में ये आवश्यक 40,000 120 वर्गमूल तब दूर कर देशो एटले 200 अने 200 भाग्य 120 करशो एटले 0.6 आर बराबर 0.6 एटले जो दाखला अंदर एक खास ध्यान टूकू दाखलो है बहुत सरलता से समझाई सके ये कि भाई एक्स माइनस एक्स बार वाई माइनस वाय बार एट्ले ते अ सूत्र तमु आ लागू पड़े सिग्मा एक्स माइनस एक्स बार वाई माइनस वाय बार ना छेद में वर्गमूल में सिग्मा एक्स माइनस एक्स बार नो वर्ग बीजा वर्ग में सिग्मा वाई माइनस वाय बार नो वर्ग अने तमे किंमत मूकशो 120 अने आनी किंमत 80 आनी किंमत 500 आ बने गुणाकार कर देवा 120 छेद में वर्गमूल में 40,000 वर्गमूल करशो ए 120 भाग्या 200 करशो ए आर बराबर 0.6 बराबर। आ उदाहरण तमारुं जोयुं छे। चलो विद्यार्थी मित्रों उदाहरण 14 की गणतरी करिए बराबर। तो उदाहरण 14 में 4 दाखला आपेला छे एमां पहेलो जे दाखलो छे एमां एन बराबर 20 कोवेरियन एक्स बार। तो एक वस्तु ध्यान राखजो कि कोवेरियन एक्स बार जेने सहविचरण कहेवाय शुं कहेवाय सहविचरणनो मतलब आवो थाय सिग्मा एक्स माइनस एक्स बार वाय माइनस वाय बार ना सिग्मा एन आव बने बराबर। चलो तो एनु हमें सूत्र लखी दिए आर बराबर कोवेरियन एक्स वाय ना छेदमा एस एक्स गुणिया एस वाय बने आ सूत्र है टूका दाखला में वारंवार वपराय छे अथवा बीजों एक सूत्र अनुसंधान में तुम लखी आपूँ छू एक भी थे सिग्मा एक्स माइनस एक्स बार वाय माइनस वाय बार ना छेद में एन गुणिया एस एक्स गुणिया एस वाय सहविचरण न आपेलू हो किंमत आपेली हो तो सूत्र में चेन्ज कर आ रीते कारण आ मतलब थाय कोवेरियन एक्स वाय थी गए इतने ध्यान रखू। चलो को एक्स वाय किंमत आपेली है अपने माइनस 50
એસએક્સ ની કિંમત છે 15 અને એસવાય ની કિંમત છે 8. તો માઇનસ 50 ના છેદમાં 120 આવશે. તો આનો જવાબ આવશે આર બરાબર 0.42. ટૂંકા દાખલાની અંદર આ સૂત્ર છે. સૂત્ર ધ્યાન રાખજો, કોવેરિયન્સ એક્સ વાય એટલે સ્વવિચરણ. સ્વવિચરણનો મતલબ આવો થાય, બરાબર? સ્વવિચરણ આપી દે તો આ સૂત્ર, અને આ કિંમત શોધવાની હોય તો તમારે આ સૂત્રનો ઉપયોગ કરી દેવાનો. તો કે આર બરાબર કોવેરિયન્સ એક્સ વાય એસએક્સ એસવાય. ચાલો માઇનસ 50ના છેદમાં 15 × 8 એટલે 15 × 120 માઇનસ 50ના છેદમાં તમે 120 મૂકશો એટલે માઇનસ 0.42 આવશે. આ તમારો દાખલા નંબર 82. તો કે બીજા દાખલાની અંદર ચાલો એન આપેલો છે, એક્સ માઇનસ એક્સ બરાબર આપેલું વિચરણ છે. ધ્યાન રાખજો એક્સનું વિચરણ એટલે એસ એક્સ સ્ક્વેર આપેલો છે. એટલે તમારે આના પરથી એસ એક્સ શોધવું પડે. અને 25નો વિચરણ એટલે 25ને વર્ગમૂળમાં મૂકી દો એટલે આવશે 5. એ જ રીતે વાયનો વિચરણ એસ વાય સ્ક્વેર આપેલો છે, તેના પરથી એસ વાય શોધી કાઢીએ. ચાલો એસ વાય એટલે કેટલા થાય? 36નો વર્ગમૂળ. બરાબર છો. અહીંયા તમને પેલી કિંમત આપેલી છે, જુઓ સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર એટલે તમારી પાસે 60. આ નથી કિંમત આપી તમને, એટલે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે, બરાબર? તો કે આર બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારના છેદમાં એન મૂકવાનું ગુણ્યા એસ એક્સ ગુણ્યા એસ વાય. તમને અહીંયા એન બરાબર 10 આપેલા છે. ચાલો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર બરાબર છે 60, એન બરાબર 10. ચાલો સિગ્મા એક્સ લેવાનું, એક્સ એક્સ સ્ક્વેર નહીં, એક્સ બરાબર 5 અને પેલા 6 એટલે 60ના છેદમાં 300 એટલે ભાગાકાર કરીશું તો 0.2 આવશે. ખ્યાલ આવી ગયો? જો બે સૂત્રનો ઉપયોગ થઈ ગયો. હવે જોઈએ ત્રીજો, કે ભાઈ અવલોકનની સંખ્યા એટલે આપણે આપણા એને ગયેલી એન, એન બરાબર 25. મધ્યક છે આ એક્સ બાર આ વાય બાર. મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો એટલે આ તમારું બનશે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, આ બનશે સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ. ધ્યાન રાખજો આનું ગુજરાતી આ થાય ને ગુજરાતી પરથી સંકેત આ બને. મધ્યકમાંથી લીધેલા વર્ગોનો ગુણાકાર એટલે તમારી આ કિંમત આવી આવશે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર. ક્લિયર? તારી માહિતી પરથી આપણે જોઈએ દાખલા નંબર 3. તો કે આ સૂત્ર તમારું બનશે આર બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર. પહેલા વર્ગમૂળની અંદર સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, બીજા વર્ગમૂળની અંદર સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ. ચાલો જોઈએ. તો અહીંયા જોઈએ તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારનો વર્ગ છે આપણી પાસે 100. ચાલો હવે વિચલોના વર્ગનો સરવાળો છે આપણી પાસે વર્ગમૂળમાં 120, બીજા વર્ગમૂળની અંદર 160. 100 ચાલો આનો ગુણાકાર કરી નાખીએ એટલે આવશે 19,200 વર્ગમૂળની અંદર. ચાલો 19,200નું વર્ગમૂળ કરીશું એટલે 138.56 અને આનો ભાગાકાર કરીશું એટલે 0.72.
અને ચોથો દાખલો છે દાખલા નંબર ચાર, એમાં જો એક્સ વાય આપેલું છે બરાબર, પ્રમાણિત ચલન છે એટલે આ એસ એક્સ છે આ એસ વાય છે બરાબર, તો એના પરથી આપણે એ આપણે સૂત્ર જોઈ લઈએ બરાબર. સૂત્ર બહુ વિચિત્ર છે, સૂત્ર ધ્યાન રાખવા જેવું છે. એક્સ બાર અને વાય બાર આપેલા છે અને પ્રમાણિત વિચલન આપેલું હોય તો સૂત્ર જે ટૂંકા દાખલામાં વપરાય છે તે આવું છે. ધ્યાન રાખજો, બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સિગ્મા એક્સ વાય માઇનસ એન એક્સ બાર વાય બાર ના છેદમાં એન ગુણ્યા એસ એક્સ ગુણ્યા એસ વાય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે બરાબર. ટૂંકા દાખલામાં જ વપરાય છે. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? એક્સ બાર અને વાય બાર આપેલા હોય અને પ્રમાણિત વિચલન આપેલું હોય. ત્યારે જો એક્સ બાર વાય બાર પ્રમાણિત વિચલન, તો આ સૂત્ર લેવાનું. આર બરાબર સિગ્મા એક્સ વાય માઇનસ એન એક્સ બાર વાય બાર ના સિગ્મા એન એસ એક્સ ગુણ્યા એસ વાય. તો જોઈએ એક્સ વાયની કિંમત છે આપણી પાસે 100. ચાલો એનની કિંમત છે 10, એક્સ બારની કિંમત છે 12 અને 15 ના છેદમાં 10. એસ એક્સની કિંમત છે 9 અને પેની કિંમત છે 5. તો જોઈએ સિગ્મા એક્સ વાય બરાબર 1500. ચાલો અહીંયા 1500, ચાલો 1500 આનો ગુણાકાર 180 એટલે 1800, 9 × 45 450 માઇનસ 300 ભાગ્યા 450 આર બરાબર આવશે 0.67. કેવું આવશે? માઇનસ 0. તો આ સૂત્ર ધ્યાન રાખજો, આર બરાબર સિગ્મા એક્સ વાય માઇનસ એન એક્સ બાર વાય બાર, અહીંયા એન નથી અહીંયા એન છે અને નીચે એન ગુણ્યા એસ એક્સ ગુણ્યા એક્સ વાય. ક્લિયર? તો આ તમારું થયું ઉદાહરણ 13 અને ઉદાહરણ 14નું બરાબર. જો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. અને આ જ પ્રકારના દાખલા સ્વાધ્યાયની અંદર આપેલા છે અને એમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કમેન્ટ બોક્સની અંદર સ્વાધ્યાય નંબર અને દાખલા નંબર મોકલજો, જેથી કરીને અમે એનો વિડીયો મૂકી દઈશું.